આજે આપણે હિચકી વિશે ડિસ્કસ કરવાનું છે. હિચકી એટલે હિકઅપ્સ, ઇંગ્લિશમાં એને હિકઅપ્સ કહેવાય. શું તમને ખબર છે કે હિચકી કેમ આવે છે? ઘણા બધા એવી રોમેન્ટિક માન્યતા છે કે કોક તમને યાદ કરે છે એટલે હિચકી આવે છે. બરાબર, હિચકી આવતી હોય આપણને એટલે આપણને કોઈ કહેતું હોય ઘરનું કોઈ કે કોક યાદ કરે છે એટલે તમને હિચકી આવે છે. બરાબર, તો એકચ્યુઅલીમાં જોઈએ આપણને હિચકી કેમ આવે છે, એના હિચકી આવવાના ઘણા બધા કારણો છે. બરાબર, એવું તો આપણા શરીરમાં શું થાય છે કે આપણને હિચકી આવે છે, તો ચાલો એના વિશે આજે આપણે ડિસ્કસ કરીએ. આપણું ચેસ્ટ અને એબ્ડોમેન એટલે કે છાતી અને પેટની વચ્ચે એક અવયવ હોય છે, એને ડાયાફ્રામ કહેવાય છે. બરાબર, આપણું ચેસ્ટ અને એબ્ડોમેન એ છૂટું પાડે છે એ ડાયાફ્રામ આવેલો હોય છે વચ્ચે. એના ઇનવોલેન્ટરી કોન્ટ્રેક્શનથી આપણને હિચકી આવે છે. આપણે શ્વાસ લઈએ એટલે ફેફસા ફૂલે આપણા, એટલે જે ડાયાફ્રામ હોય એ નીચેની તરફ જાય, અને શ્વાસ છોડીએ એટલે હવા બહાર નીકળે એટલે ફેફસા સંકોચાય તો ડાયાફ્રામ ઉપરની તરફ આવે છે. ડાયાફ્રામના ઇનવોલેન્ટરી કોન્ટ્રેક્શનથી, બરાબર, ડાયાફ્રામના ઇનવોલેન્ટરી કોન્ટ્રેક્શનથી એક હવા બહાર ફેંકે છે. હવા બહાર આવે છે, એને રોકવા માટે જે આપણે વોકલ કોર્ડ છે એ બોલીએ છીએ, અવાજ આવે છે, વોકલ કોર્ડ છે એ સડનલી બંધ થાય છે. જે બંધ થાય છે ત્યારે એક હિક કરીને અવાજ આવે છે, એને હિચકી કહેવાય છે. ઇંગ્લિશમાં એને હિકઅપ્સ કહેવાય છે. બરાબર, તો આવી રીતે હિચકી આવે છે. હવે હિચકી જે છે એના આવવાના ઘણા બધા કારણો હોય છે, તો જોઈએ શું કારણ છે. પહેલું કારણ છે લાર્જ મીલ, એટલે વધારે પડતું ખાઈ લેવાથી હિચકી આવી શકે છે. બીજું છે એક્સેસિવ આલ્કોહોલ, વધારે પડતું આલ્કોહોલ ડ્રિંક કરવાથી હિચકી આવી શકે છે. ત્રીજું કારણ છે ઇમોશનલ સ્ટ્રેસ. બરાબર, એકદમ સ્ટ્રેસ આવવાથી પણ હિચકી અમુકની ચાલુ થઈ જાય છે. અને સડનલી એક્સાઇટમેન્ટ આવવાથી પણ અમુક લોકોની હિચકી ચાલુ થઈ જાય છે. પાંચમું કારણ છે સિગરેટ અને તંબાકુ ખાવાથી. બરાબર, છઠ્ઠું કારણ છે નાના બાળકોમાં મોસ્ટલી જે છે એ ધાવણ આપ્યા બાદ તરત સુડાવી દે બાળકને તો એમને હિચકી આવી શકે છે. અને બીજું કે કોઈ ડિઝીઝના કારણે હિચકી આવી શકે છે, કોઈ રોગ હોય એના કારણે હિચકી આવી શકે છે. બરાબર, કે કોઈ પેટની કશું જૂની સર્જરી થઈ હોય એના લીધે હિચકી આવી શકે છે. તો આ હતા અમુક હિચકી આવવાના કારણો છે. એ 2-3 મિનિટની અંદર આની આ જાતે જ મટી જાય છે, કોઈ ડૉક્ટરને બતાવવાની જરૂર પડતી નથી. બરાબર, આની આજ 2-3 મિનિટમાં શાંત થઈ જાય છે. પણ અમુક કારણોમાં હિચકી જે છે, કોઈક લોકોની હિચકી 4-5 કલાક સુધી હિચકી ચાલ્યા જ કરે, કે પછી અમુક લોકોને અઠવાડિયા સુધી હિચકી ચાલ્યા જ કરે છે. તો એવા લોકોએ ડૉક્ટરને અવશ્ય એકવાર બતાવી દેવું જોઈએ. બરાબર, તો એને હોમ કેર ઇલાજ શું છે હિચકીનો? ઘરે શું આપણે હિચકી થાય તો આપણે શું શું કરી શકીએ છીએ? તો પહેલાં તો આપણે હિચકી આવે કોકને બી, ખાતા ખાતા વધારે હિચકી આવે તો આપણે કોકને હિચકી આવે તો આપણે શું કરીએ છીએ? પાણી આપીએ છીએ. બરાબર, એટલે પાણી પીવડાવવું જોઈએ એને. બરાબર, જે ખાવાનું જે છે એ પહેલાં કારણ કીધું મેં તમને કે લાર્જ મીલ, વધારે પડતું ખાઈ લેવાથી, તો થોડુંક સ્મોલ ક્વોન્ટિટી મીલની લેવી જોઈએ. ખાવાનું થોડું ઓછી ક્વોન્ટિટીમાં લેવું જોઈએ. બરાબર, એક હાથે ધરાઈને નહીં ખાઈ લેવું જોઈએ. બરાબર, શ્વાસને થોડી વાર માટે રોકી રાખવું જોઈએ. બરાબર, કાં તો પછી છોડો, એટલે પ્રાણાયામ જેવું, ટૂંકમાં અનુલોમ વિલોમ પ્રાણાયામ આપણે કેવી રીતે કરીએ એવી રીતે કરવાથી પણ હિચકી મટી શકે છે. બરાબર, કાં તો એક પેપર બેગ લો, પેપર બેગમાં શ્વાસોશ્વાસ કરવાથી બ્રીથ કરો, એનાથી હિચકી મટી શકે છે. કાં તો બીજું એક છે કે આપણી જીભ છે એ ટંગ, એને બહાર કાઢો અને જરાક વાર સારું પકડી રાખો. બરાબર, 30-40 સેકન્ડ માટે બહાર પકડી રાખો.
બરાબર. એવું કરવાથી પણ હિંચકી મટી જાય છે. બરાબર. ઠંડા પાણીથી કોગળા કરવા, બરાબર. ઠંડા પાણીથી ગાર્ગલ્સ કરવા, કોગળા કરવા, એનાથી હિંચકીમાં રાહત રહી છે. બરાબર. અને નાના બાળકો જે છે એનું આપણે ધવડાવીને ધાવણ આપે માતાને ધવડાવીને તરત સુવડાવી દેવું ના જોઈએ. થોડી વાર થપથપાવવું જોઈએ. બરાબર. ધવડાવીને અડધો કલાક પછી જ સુવડાવવું જોઈએ નાના બાળકને. બરાબર. આ બધા આપણે હોમ કેર ટ્રીટમેન્ટ કર્યા બાદ પણ જો હિંચકી ના મટે તો પછી એક ટેબ્લેટ આવે છે, ટેબ્લેટ બેકલોફેન 10 mgની ટેબ્લેટ આવે છે, જે મસલ રિલેક્સેશન છે. જે ઇનવોલન્ટરી કોન્ટ્રેક્શન ડાયાફ્રામ થયું છે એના લીધે હિંચકી આવે છે, એને રિલેક્સ કરવા સારું એક મસલ રિલેક્સેશન ટેબ્લેટ આવે છે, ટેબ્લેટ બેકલોફેન કરીને 10 mgની આવે છે. એ તમે સવાર સાંજ 2 ટાઈમ લઈ શકો છો. બરાબર. જો તમે આટલી હોમ કેર અને આ ટેબ્લેટ લીધા બાદ બી જો હિંચકી નહીં મટતી અને આ હિંચકી જોડે પેટમાં દુખાવો થાય, ઉલટી ઉપકા ચાલુ થઈ જાય, બીજા અન્ય લક્ષણો ચાલુ થાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ આપણે. બરાબર. તો એનું કારણ આપણે શોધવું પડે, બીજું કારણ કે શું કોઈ બીજી કોઈ ડિઝીઝ છે, બીજું કોઈ રોગ છે, બીજું કશું કારણ છે એના લીધે હિંચકી આવી રહી છે. બરાબર. તો પછી આપણે કારણ ફાઇન્ડ આઉટ કરવું પડે, એટલે તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ. આઈ હોપ કે તમને આ વિડીયો હેલ્પફુલ થશે. થેન્ક યુ.